पड़ा हुई रावन नहीं प्लीज रोपड़ी कह रही जॉन राज पहला कंप्लीट जॉन तो रखू छु अरे वो मोचाम पड़े पड़े हूँ जॉन रखू छु आ जाऊ छु पर नहीं मोचाम में ही रहतो जाइन पासो आइन पासो हुई के थासी जो छु नहीं थासी जो भाई हरकी रोपड़ी खा तो एक मजदूर लाई छे केरी छेरी रवानो पसे कम रही जा तू करे घेर जिए छे रोज गाय आई जाए छे એટલે હું કરો છો ખરભી કાલવાન છો ભાઈ બે ડફણો લાઈન નહીં ગલાતો હોય કે એ મારા કહેવાનું અમાર બીજું કોઈ નહીં આ હગાની વાત હોબડી છે ને તાનો ધન નહીં આલતો તું લા સો કોળી હોય કળો કા ઘેર છો કઈ કોળી તો પડી કાપે આવું છો હળો કાપે કીએ તાણ જ બધું હું છે ખબર નહીં પડતી કે આ કામ કરવા છે આપણે કઈ નાખવાનું હોય શું બખાડા કર્યા વગર કામ કરો તમે બસ મોચો મરચો લાઈન પોરા ટોટિયા કરીને હોઈ જવાનું પછી કશું નહીં હવાર હતી ચાલુ કરવાનું બોલવાનું એટલે એટલે મારે કપ્પા જવાનું ડફણો ચાલ હું મારા જવાનું આટલી ઉંમરે હું ડફણો કપ્પા જઉં લે તે કોળું હોય લાઈન મેલવી ના કરતા જઈને કાપી ના આવ્યા હોય તો અત્યારે તો આવી જવાતો હોય કણો બસ બધું મારા ગામ તું શું કરે પછી અમે લાકડો નહીં કાપી શકતા જઉં છું હેળો કાપી આવું છું ચલો લાબાનો બીજું કોઈ નહીં આ પૈણ ચડ્યું લાગે છે શું પૈણ નહીં ચડ્યું બે લાબાનો છું ને જઉં છું હેળો હારી ખેંચજો પાછા રોપડી એકલા હેડે જો હતી પાછા મોમાં હારી ખેંચવા દબાઈ જઉં ઓસામપુરી રોપડી ખેંચી તી તે થાક્યા લાજો અને ઓસામપુરી એક તો આ ગાયો લોહી પીવું છે મથિન વાયર મારીને જીએ છે ને તો આ વાયર તોડી નાખે છે એના કરતા ના હોય તો કીધું ખરભી ગાળવા માટે બે લાકડા લઈ આવવા દે બે જાડવા લાકડા લાવીને ગાલી દે ને એટલે ગાયો કા કશું નહીં આવે પછી તમે જોવો મારું કોઈ પહેર તો કેજો મરતો આમો એમો શો છે ને આવ્યો ખેમા ઓળા ઉતાવળમાં શો નીકળ્યો છે અરે ખેમા તો જોવો એ જતો હેતરમાં કપા જોવા બરોબર પણ હું કોઈ કપા હું કરું મારા રાતે સો હાથ ઓઠા ભઈના છે મોટા ને મોટા બગાડ કરીએ ના ચાલે ને પણ આખો દાડો ખેમા જીવ બળે એવું થતું તે કીધું ના હોય ને લાકડો કાપ્યા આવો નજર તો માય જરા નજર તો માર આપણા ગમનો વગડો શેવડો મોટો છે ખરાબ આમાં ખેમા જવાનો વિચાર હતો મજબૂત કાપી લાવજે પાછો એટલે ગાય હું મોટો આખલો આવે તોય તો મોય થઈ જાય કના વાયર મારતા હતા તે હવારે તો જોયવા તો વાયર તોડી જ ના છાવાય ખેમા મજબૂત કાપજે પાછો હો કીધું બે લાકડા લઈ આવું જાડો લાવજે ઓવા જાડો તો એટલે ઉતા મારા ગળીએ ભાઈ જોઈ ના એમ ઓવા ખેમા ના તો કાપતો આવ અછ તાર ચિંતા કર્યા વગર કાપ હા કશો વાતો નહીં ખેમા માર મામાર કઈ ના આવ્યો છું તાર મામાએ કીધું છે એમ તાર મામાએ મોકલ્યો ઓવા કી બે લાકડા કાપ્યા મેં કીધું કાપ્યા આવું છું હારું હારું છે મોહન ખબર નહીં હોય તે દાડ તો ગામમાં બેઠક કરી હતી આખું ગામ ભેગું કરીને મેલ્યું હતું કે ગમે તે કોઈ લાકડું કાપશે કે ગામમાં કોઈ થળિયું કાપશે તો એના પાસેથી દંડ લેવાનો મેળ આવશે અને આજે ખબર પડશે કે ચોમો કાકો ને ખેમો બે જણા શું કરે છે મારા કશું કરવું નહીં જઈને ચોમભાઈ સમાચાર આલું આખું ગામ ભેગું કરાવું અને દંડ તો વસૂલવો જ છે આ ખરાબ અમો શી કરે છે આ ખેમલો અઠવાય છે કે ઓટો મારવા જાય કે નહીં જતો આમ હાલ હું ઓટો મારીને આવીને બેઠો હું અરે શીખર મફત નો પગાર લે એવું લાગે છે યોને ખબર છે કે સુમો કાકો ખરાબ અમ હોર રાખી બધી જ આખા ગોમ ની જવાબદારી પાસે મારી શો જારું કો ભાઈ મારા બધા ઓટા મારે ફરવું પડે બધો જાળવા જવો પડે કમ્પેર આ જારું કમ્પેર આ કપાય ને તરત મને ખાવો પડી જાય એટલે હું બેઠા બેઠા ખબર પડી જતી છે બરોબર વળી ને આવતો હતો તે ભણો ખરો ને ખબર કોળી કરીને આવતો હતો એટલે મને ખબર પડી જઈ મોનો ના મોનો આજે ગોમ નું ગમે તે એકાદું ઝાડ ઓછું થાય મી વળી રહું રહું પૂછ્યું કીધું ભાઈ ભણા છો જાય છે એટલે કે માર મામાએ મોકલ્યો છે તે પેલી ગાય હેરાન કરે છે ને તે કી બે થોભલા કાપવા છે હારા મેં કીધું કશો દો ને આપણા ગોમના વગડામાં જા હાથે કરી નીકળ મોકલ્યો છે એટલે જઈને કાપે ને તો દંડ લેતા ફાવો કે ગોમ જ છે હવારો નો ખરાબ આમ મું હતો હાલ આઈ બેઠો પાસે રે ઉપરી ગયો શુમા કાકા એના મામાએ મોકલ્યો છે હું તો કઉ છું ના હોય તો એક કામ કરજો તમે જજો ઈ કરજો હળો
હું બધાને બોલાય તો એને દૂર કાઢી નાખું તું જોની ને એના મોમાની બધાને દૂર કાઢી નાખું તું હું સરપંચ ને જીવણિયાને ને બાબુજી ને બધાને લઈને કણાવું છું તું મોકલ દુ પેલા પેલા કશું માથાકૂટ કરતા ના ઝઘડો બગડો કીધું નકા પાછો ગોઠા નહીં તમને ના હું ગોઠા આજ તો 25,000 રૂપિયા દંડ મેકાઈ દેવો છે ગો મચી બાપનો ચારવો છે ના ગોઠા તે અરે ગો મચી બોલ્યા છે ને શું તહે આમ આટલા બધા એકલા ને બે લાકડા લેવા મોકલ્યો છે હંગાતિયા આવ્યો તો એ કેરા ઉપાડી દો ને એક મુ ઉપાડી દો આ તો કહી દીધું કે ભોણા કોળી પડી કાપ્યા ખાલી કેવું છે કે ચો કાપા જવું છે લાકડા તો જોરદાર છે હો મેં તો કાપું હોય ને લાકડા કમ્પ્લીટ છે પેલા જોવા દે શિવા ચાલી એવો છે ઘર ચડવું ના પડે લાકડું કાપવાનું હોય ને એવું જવું પડશે આ સા પણ વાકું છે આ નહીં ચાલે એવું હા આર્યું ને અસલ ખડભીમાં આવી જાય એવું આ મજબૂત છે અને ફાલે નહીં પાછો ખાલી નેચાથી કાપવાનું જ છે ના હોય તો અને કાપવા દે અને હજી એક બીજું જોવું પડશે કે પેલું હમું દેખાય કે એને કાપી નાખું પેલા અને કાપી દેવા દે આ એકલાનું મોત થઈ જાય કે આયા હોય તો ચાર ટસકા ના મેલ્યું આ તો બોલીને જતા રાખી ભોણા કાપ્યા હવારો નો બેહી રહ્યો છે કશો વાંધો નહી રોપડી તો નહી ખેંચવાની કા લાકડો પાછો જોય તો લઈ જાઉં ને તો પાછા બીજું કાપવા મોકલું એના કરતા વ્યવસ્થિત કાપીને લઈ જવા દે અને હું સર ઓસામ પૂરું હાલ દબાણમાં છું હું એટલે હોય પડી રહ્યો છું હાલ એરિયા એમ કે ને કે માપનું પાતળું કાપી લાવજે તો જાડું થળિયું કાપીને જવું પડે સમ કાલું સર પથરા ને તો વગડી સર એક વખત બાહડી આવી જાય ને પછી ચિંતા નહીં પોણાને પછી તો ઉભી પૂંસડીએ નાહે છે કે નહીં એક વાત ખાલી પૈણી જવા દો બાયડી લાવી દેવા દો પછી ચિંતા નહીં હાલ જેટલો લાકડો કપાવો એટલો કપાવો જેટલો બરો ખરાબ મો જરવા તો પણ બરો કાપીને જેટલો રમણ ભમણ કરી નાખ્યું ઘણો ઓછો કરી નાખ્યું આ પોણો શું કે બાજ કાપા છે ધનીભાઈ બાપાએ ના ભાઈ કાઢે હોય જરવો હોય કાપા આવી જાય છે આ સોરવો તો નહીં હોય ને હાથમાં આવી જાય ને તો 25,000 દંડ લેવો એટલે લેવો કોની શિકર ગોમ વાળા વાળા ગોડા સીધે સરપંચ આ જો કોઈ સેવા મંડ્યા હોય ટચકે ને ટચકે ઉભો રાસ તો રંગે હાથે પકડીને ગોમ હતી દજરી લઈ જવા ધાકે લાજો સ કાપતા કાપતા આ શણ પાર છે હાય ઓય મોત થઈ જાય છે બે લાકડા લેવા આવ્યો છું એમાંય કાપ્યું એટલે જતો તો આમ પણ પેણે ખેમો પાડી ખબર નહીં કા સોમા મોમા હોય રાખ્યું છે હોય કા ને ચોકી એ વાત સાચી છે મારે ગોમ નું હાલવાનું લે હું હોય કાપા નતો આવતો પણ જતો તો ત્યો આગ પણ આ ખેમો હમો આવ્યો ને કે ભણા આપણા આવડો મોટો ખરાબ છે બે લાકડા કાપવા એમાં હું તો નજીક થી કાપ્યો ખેમલાન બાપા નો છે આ રો બધો ખેમલાન બાપા નો નહીં પણ એને કીધું ને એટલે આવ્યો હોય કણ કાપવા મો તો થોડો કે કાપ્યું છમ ટીમ કે મને અમે ખરબીઓ ગાળવા શેડું હતું એ કદા તો તું મીટિંગ માં હતો તો 25,000 રૂપિયા દંડ થા તને છે ખબર નહીં એ વાત સાચી છે પણ આ તો ખેમો હતો કોણી તો લાવા પણ કશું કરું મર નહીં મર ચમ નહીં મળે એટલે તને ગોમ વચ્ચે દાદરી લઈ જવા માંગે પેણી એક આપીન મેલી છે એ ખરબીઓ ગાળવા બે કીધું લાખો આ પેલા ખેમલા હોય મોકલ્યો ખેમલા તું ખેમલા નું નામ લે નહીં એ જીવણી હોય આવ્યો તમને ચોકી આલી છે ના હું કરો છો કોરી લઈ તમને શરમ આવે છે કે નહીં આવતી કોરી તો તમારા હાથમાં છે મનો ના મનો તમે જ કાપેલું છે અલે આ ચોકી રાખી છે બરધ્યા ખબર પડે છે આ કોરી લઈને હું કવા આવ્યો તન આ રહ્યો આવ્યો છે કોરી લઈને લે લે કોરી તારું જીવન નહીં નહીં કાપેલું હો મને તી કાપ્યું જીવન મી કાપ્યો તો ચોકી તી રાખી છે કે મી રાખી છે લે તમે રાખી પણ કોઈ નહીં કરે ઓનો આ તો કાપી જતા હોય તો જો પેનું બીજું એક તો કાપેલું પર્યું તે હું કેવા કાપો હ પણ અમે નહીં વાનું પકડી લઈ લે તું ભણા તી કાપ્યું જીવન ખ્યામે કીધું ને એટલે વાય આપણા ઓલે મરતો વાય ગોમ વાળા ઓલે ભણા એ ના ચાલે યાર કાપણ છો કીધેલું છે મીટિંગ તો કરી દીધી દાડો
એટલે જીવાણ મીટિંગ કરી હતી પણ ખાલી શેડું હતું કિકણ બે લાકડા ઉભો કરવાનો હતો તે કીધું કાપ્યા તાર મોમાન ઉભો કરીએ કઈ કાન તે ખેમલો આવ્યો કે આપણા ખરાબામાં ભણા લોટ સુસીધો સીધો જીવન પણ પેલો કાપેલો લાકડો સરપંચ છોડ તો પકડી પાડે આ તો ઘણો કાપી જાય છે ખોનગી ખોનગી પણ આ તો હું રંગ્યા પકડાઈ જાય છે ને ભૈસબ બાબા કેતા છે પાછા એટલી વખત કાપી જાય છે આ તો ભાડો મેળવા કાપી દો સાપરું કરવા કાપી દો અને ગોમ વાલે ના જીવતા હોય તો પૈસા ખર્ચવા કાઠા પડે છે મો બીજું કશું નહીં બજારમાં ખબર પડે અને બાબુજી મફતનો ભારી વાઈમ બસ કરો લઈને આવું પડી જા બાબુજી ને કઈ ના જાવ છું કીધું આ તો એક તોર હાથ મો આવ્યો છે આઈ તો હળો ગમે તેવું હોય પણ કીધું દંડ લીધા વગર છોડવાનો નહીં તમે ટેકામ રહેજો હો નકા બાબુજી ખરા ને પાછા તમે જોઈ લેવો ખાલી એક વખત તો તમે કહો કે અરે માણસ કાપવા ગયો છે અત્યારે તો ના ધારતા હોય ને રેજ કોમ એવું કરતા હોય કોમ માં તો હારી હારી વાતો કરે પાછા કે અમે ઓમ નહી કરતા અમે તેમ નહી કરતા વાળ થઈને વેલો કળા એવું કરીને મેલ્યું છે એ જ ચાલી રહ્યું છે ખેમા અત્યારે ગમે છે પણ સરપંચ લીલું લાકડું કપોણું ગામ એટલે સમજી લેવાની નું મોત હું તો કઉ છું લાકડું કપોણું ક દોકું કપોણું પણ હું તો જાણ જ કેવાય કે હાલ પછી અમે તારો એક હાથ કાપી નાખે તો અનેક રૂપિયા ઓછો લેવાનો નહીં પૂરા 25,000 રૂપિયા જે નક્કી કરેલા છે ને એ 25,000 રૂપિયા જ દંડ લેવાનો છે તમે પહાણ રહીને મુકાઈ દેજો પાછા પહાણ રહીને જ કે તને એમાં થોડા વાયદા હોય અમુ છો કાકા એવા મોકલ્યા છે લેવા તે લઈને આવું છે એની એના લઈએ પકડી અરે લાવશી જ કે સાધન બાદન કે કોળું લઈને આવે તો તે લઈ લીધું છે ના હું તો સોમલો તો ખરો પાછો ખભા કરી લાવે ઓ છે પાછો લાવશી જ કે મી મોકલ્યા છે કીધું ગમે તે કરીને લઈને આવો પેલા તો કાપવા દીધો કીધું અરે ઓમ નહીં મને ચોમા કાકા કીધું એક કોમ કરો તમે એક કાપા છે એને લેતા હો અને હું ગોમ ભેગું કરીને મેલું લાગવત તો કોઈ ની ચલબામ નહીં આવે બોલ્યો મારા કાકા નો છોકરો છે બોલ્યો મારા ભાઈ નો છોકરો છે આટલો વખત જવા દો અરે કાકો વાતો પતરી દો હોય ખરા બપોરે સિયો ઉભો થઈ ગયો પાછો બાબુજી નતું કીધું કે તો રાતે પકડી આલ છો બાબુજી એટલો ફેર પડે ભલું 500 પગાર કરવો પડે પણ ગોમ નું ઝાડ બચી જાય નહીં પડી મને ગોમ નો ઝાડ જતો છે ને નહીં પડી છે રંગે હાથે પકડ્યો છે એક જણા ને ખરેખર ખેમા ખરેખર જોરદાર કોમ કર્યું અને મેં એકલાય નહીં છો માકા બે દવાઈ પકડ્યો છે પાંચ વાર પહેલા કરવાનું હતું ને અત્યારે આપણે અમુક કરવા બેઠે છે અમુક તો બતાવતા હા કે પણ સરપંચ ચિંતા નહીં કરવાનું જાગ્યા ત્યારથી સવાર છોડવાના તો નહીં જો બાબુજી તમને કહી દઉં ના ના નહીં એકનો જતો કરજો ને તો પછી કાલ બીજો કે હા કે ભાઈ મને દવા દો કોઈ નઈ છોડવાનો નહી ભાઈ હોય ને મારો પકડી ના આવે છે જરૂર હોય ને તો મને જો હે મને જ હવા નહી જતો સિલવાનો એટલે શરમ જવું શકા નહી તમને શરમ નહી આવતી હું તો આવે છે શરમ હજી તો પકડાઈ જો તો જોજે હજી તો સરપંચ એ નહી પકડવાનો તમે કરું તો એના હાથ માં હલે ધૂંટાઈ લઈ લીધે તારો ગુનો મારા ઉપર નાખવાનો જમા કાકા કોને છથી લાયા જીવણિયા ને ખેવા હું ઇકન ફરતો ફરતો નતો ઝાડ કાપતો તો એમ કે એ સરપંચ બોલ્યા કે હાલ બેહી જો વાત કેમ બોલ્યા કે બે બેહી જો બોલ્યા તો ખરા વાત તો હોબળો વાત તો હોબળો બખારો થતો હતો ને ઓવા જીવન પાછો ભારી ગયો જીવન યાથી રૂબરૂ જોયો રૂબરૂ જોયો તમે રૂબરૂ એક જાડું તો કાપી નાખી તું બીજું કાપવા ચાલો તું બી પાછો પકડી પાડે અને બીજું કોઈ નઈ આ તમારો ભણ્યો જ આ રહ્યો આ જરા ઓળખો અમી રીતે કોળો કે ના
બાબુજી પોતે ચોર થઈને બીજો ને ચોર કહેવાના એટલે મી તને એમ કીધું તું કે એકન થઈને લીલો દાળ કાપજે એવું કીધું તું બાબુજી કે ગમો ઘણો એવું કઈ જવા થી તે કાપજે કાપડા ખરાબ અમારો ને ઘણો બધો કાપી દેવું બાબુજી ગમનો તમે ફરી જાવ તો શું ખબર પડશે તમે મોકલ્યો બાબુજી મેં મારા ખેતર માં હુકાઈ જવા બાવળીઓ થયું શરમ આપ્યું છો એમ કે હું એટલે એની શરમ આપી દો એટલે એમના નિયમો ની શરમ આપી જો 25,000 રૂપિયા તારા મામા ને ઊંધો ગરવા જવું કરી ગોમ બચ્ચો હોય તમે કીધું તારે જો તમારા મામા જ મોકલ્યો છે હું નહીં તમને તો શરમ આપી જો આખા ગોમ ની આગેવાની કરો છો હમણાં ગરીબ કોક જીવણિયા જેવો પકડવાની હોય ને તો તમે હા ઉપર ચડી બેહો હમણાં હાલ હમણાં હાલ તો ત્યાં સુધી ના પૈસા લઈ લઈ તો એ લોક ચલાવે એમ ચાલે ને કે તને કોક દાવો ગધેડા ઉપર બેહાડશી લે ગોમ ના પંચાયત માં 25,000 રૂપિયા રોકડો દંડાલી દે છે તમારો સોયલો છે નકર કાલે અમે ચમોકા કોણ બે જણા કાપવા દઉં હું એમ મારે સાપરું કરવું સર એ ખેમા પછી બાબુજી પૈસા મેળવાની વાત કરો સાપરો ગોમ વાળા ઓલે કરો છો નિયમ તૂટવો ના જોવા કોઈ ના રૂપિયો છોડવા નિયમ ના તૂટવા જાવ તો પૈસા લઈ લો સરપંચ પૈસા મેળવાન કરો 25,000 હેડો અમે હું જોઈ રહ્યો છું કીધું તો કાપવા તે જાવ કતાણ મી મખલે તો ઈ કતાણ કીધું તું કે હુકો હુકો હારો હોય એ તારા કાપવા હું કાપી લાજે હાલી દોઈ ના કરતી પણ તાર ની વાર કાઢ દીધી હોય તો ઈ 25,000 માં ખબર નથી આ ડફણો નું તારા પણ પૈસા નહી તું આવી જ અરે હું આલુ મારા હાથી રા મારી ટોપી ને જબ્બો ધોજે અને રોટલા કરજે બરાબર છે અને મારે જોયું બીજો ની ટોપી ને જબ્બા મારે ધોવાના શાંતિ રાખો તમે ગુનો કર્યો છે કશો વધુ નહીં બાબુજી આ ગુનો મારો છે એટલે ગમ માં કોઈ ગુનો કરે જ નહીં ગુનો કરશે તો ભોગવશે મારી વાત સાંભળો બાવળીઓ કાપ્યો છો ને ના હોય તો 50 લેબડા આવો અને રોજ પાણી વેડવા દવા કશો વધુ નહીં બાબુજી એટલે કોઈ દાદો નો નહી હાલતા એ બાબુ ગુના ના વાતી મુ ગુનો બોતો ની મો પકરોન વાર્યો નકર ના પા દાજી તમારી મહેનત ખરી છે લેજો આ 500 ગણી લીધા પૈસા પાણી પાડે કને પકરતા ને એ તો હું હેતર માંથી આવતો તો પાડી ગયો એટલે કોળી લઈ લો લે 500 રૂપિયા તારો મહિના નો બાબુજી કોના કરતા ડફણો લાય ના કે ગુના ગુના મેલી હતો બીજો પકરી નાલ દેવો બેહો કે માં નહી બેહો બેહે હું છે કા
પાછા વાતો કરી છે કે અત્યારે કી જાળ વાવા એટલે ખરા બપોરે કાપતા આવડે છે ને વાવતા નહીં આવડતો હા બાબુજી આ હમણાં મેં તમને સીધે સીધા ગામમાં કહેવા આવ્યો કા મોણસ હોય જાળ કાપે છે તું મોણસ ના મોણસ એ તો હારું કરી જીવન ને છમો કાકા બે દોણ હું જોઈને આવ્યો તો મોકલાઈ કે કશું વાંધો નહીં આ તો પંચાયત માં પૈસા વાપરો વર રાખજો ડાળું નહીં કાપવા દઉં કોઈને ગામમાં ખેમા વર રાખો રાખો બેહરે છો નહીં હો એટલે જીવડી આવું દેખાય છે તને ના ના આવું હારું કર્યું કોમ તમે હો ખરેખર તમે સરસ કોમ કર્યું આજ લે હાલો બાબુજી બે વાર પહેલા તમને ચોકી રાખ્યો તો અડધો જાળી લઈ બાબુજી વર હા દોય ચાલુ ચાલુ રોત તારે હું કહું છું માકા આપણે આપણા તરફથી હારું કોમ કરી દીધું બરોબર પણ તમે પાહણ રહીને પેલા પથા જાળવા રહી દેજો હા કશું વગર તો વવરે શું કે માં હું જોઉં છું જોઈ છો માકા કા મીર મોકલે તો પોણાને હા તાને મને ખબર હતી કાર્યા થયો ને એટલે સીધું લાકડું લીલું છે ને એ પેલું કાપી એ બધી વાતો બીજું કાપવાનું ચાલુ હતું એટલે કંટ્રાટીન વાત કરીને મેલીસ મી ઓવો હુકો હુકો કાઢ નાખ હુકો નહીં જે સારું હોય દિવાળી સુધરી દા તમે જોજો કોમો તો બંગલો બધી કાઢ્યું અને આપણા સિવાય બીજો કોણ આપવાનો છે જોવા આપણે જ રાખ્યું છે ને હલો હલો જય માતાજી મિત્રો આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો શેર કરો કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો જય માતાજી